નમસ્કાર મિત્રો, છેલ્લા કેટલાક સમયથી આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ઘણા બધા શિક્ષકોની જગ્યાઓ ખાલી છે અને આ શિક્ષકોની ભરતી નથી થતી. એક બાજુ વર્તમાન સરકાર એમ કહે છે કે આપણે મહાસત્તા બનવાનું છે, એક બાજુ એવી પણ ઘટના છે કે હજારોની સંખ્યામાં શિક્ષકોની ઘટ છે, હજારોની સંખ્યામાં શિક્ષકોની ભરતી થઈ નથી. એમાંય ખાસ કરીને આજે આપણે શિક્ષક દિન, અથવા તો શિક્ષક દિન કેવો કે દિન કેવો એ મોટો પ્રશ્ન છે. મસ્ત મોટી મોટી ખાનગી શાળાઓમાં શિક્ષકોનું શોષણ અને એની સામે એક વર્ગ એવો છે કે જે ટેટ પાસ કર્યા પછી પણ પોતાના ભવિષ્યના જીવન માટે પોતે એક નોકરી શોધી રહ્યો છે અને આ નોકરી એટલે એક શિક્ષકની નોકરી. સમાજમાં શિક્ષકનું સ્થાન દિવસે ને દિવસે જે વધવું જોઈએ એ પણ ઘટવા લાગ્યું છે. મુખ્ય કારણમાં છે ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટાઇઝેશન. ઘણી બધી ખાનગી શાળાઓ આપણે ત્યાં જોવા મળે છે અને આ ખાનગી શાળાઓમાં ખૂબ જ ઓછા પગારમાં નોકરી કરતો જે શિક્ષક છે એ ના તો બોલી શકે છે, ના ચાલી શકે છે, ના પોતાનો અધિકાર માંગી શકે છે. વર્ષોથી લગભગ દસ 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 બાર બાર વર્ષથી પણ ત્યાં ગાડી શિક્ષક તરીકે નોકરી કરે છે. એમનો પગાર તમે પૂછો એટલે ખબર પડે 7,000-8,000. તો તારે આપણને પ્રશ્ન થાય કે આ ખરેખર આપણા સમાજની છબી સાચી છબી છે? કારણ કે એક વર્ગ એવો છે કે જે સરકારી શિક્ષક થઈને મસ્ત મોટો પગાર લે છે. આપણને પગારથી કોઈ પ્રશ્ન છે જ નહીં, આપણો પ્રશ્ન છે સમાન કામ સમાન વેતન. જો સમાન ડિગ્રી વાળો શિક્ષક સમાન શિક્ષણ આપી શકતો હોય તો એને પગાર પણ સમાન કેમ નહીં? ખાનગી શાળાઓમાં આટલું બધું શોષણ શા માટે? આજે 5,000-7,000-8,000 વધારેમાં વધારે 10,000 છે. ઘણી બધી એવી સ્કૂલો છે કે જે સારો એવો પગાર આપતી હશે પણ માંડે 5% કુલ ખાનગી શાળાઓના 5% સ્કૂલો જે છે એ સારું વેતન આપતી હશે. બાકી મોટેભાગની શાળાઓ સંપૂર્ણપણે જ્યાં ત્યાંથી શિક્ષકનું શોષણ કરવું એ જ એમનો મુખ્ય ઉદ્દેશ હોય છે. બની શકે કે કદાચ એમનો શિક્ષણનો ઉદ્દેશ બીજો હોય પણ સૌથી પહેલું આ જે આપણને લાગતું હોય છે દેખીતી રીતે એ શિક્ષકનું શોષણ છે. સમાજમાં પણ આજે શિક્ષકની વેલ્યુ ઘટતી ગઈ છે. ખાનગી શાળામાં કોઈ વાલી પોતાના બાળકને મૂકવા આવે છે તો તમે માત્ર પીટીસી BA BEd એટલી ડિગ્રી મેળવી હશે, જ્યારે ખાનગી શાળામાં મૂકવા આવનાર શિક્ષક અથવા તો વકીલ અથવા તો ડોક્ટર કોઈ પણ જે છે વેલ એજ્યુકેટેડ હશે એ લોકોને ખબર હોય છે કે ભાઈ આ ખાનગી શાળાના જે શિક્ષકો છે એમનો પગાર કેટલો છે અને કેટલામાં નોકરી કરે છે, ત્યારે આપણી વેલ્યુ થાય છે, ત્યાં આપણી કિંમત સમજાય છે. આજે ઠેર ઠેર ખુલેલી ખાનગી શાળાઓથી આપણે કોઈ વિરોધ નથી, પ્રશ્ન માત્ર એ છે કે જો સમાન કામ સમાન વેતન મળે તો દરેકનો સમાજમાં એક મોભો જળવાય. જ્યારે આપણે સમાનતાની વાતો કરતા હોય ત્યારે આવી અસમાનતા શા માટે? પ્રશ્ન વિચારવા જેવો છે. આજે પીટીસી કરેલા, BEd કરેલા ઘણા બધા શિક્ષકો શાકભાજીની જેમ માર્કેટમાંથી વેચાતા લેવાના હોય એવી હાલત થઈ છે. અને ઘણી વખત મને એવું પણ કહેવાનું થાય કે તમે શિક્ષક છો, તમે તમારી કિંમત પોતાની ખોલી જોઈએ. આજે સામાન્ય શાકભાજીની કિંમત 40 રૂપિયા કિલો હોય છે, જ્યાં તો તમે તો શિક્ષક છો. એક શિક્ષક તરીકે તમારે તમારી કિંમત નક્કી કરવી પડશે. ઇન્ટરવ્યુમાં જાઓ એટલે તમને સામે વાળો કે તમે 6,000 આપીશું એટલે આપણે આપણી ડિગ્રીની કિંમત 6,000 કહીને બેસી જઈએ, ત્યારે આપણને આપણો પ્રશ્ન થવો જોઈએ કે શું આપણા મા બાપે આપણને આટલા માટે ભણાયા હશે, શું આપણા શિક્ષકોએ આપણને આટલા માટે ભણાયા હશે કે આપણી ડિગ્રીની કિંમત માત્ર 6,000 થાય? દરેક ખાનગી શાળાના શિક્ષકે પોતાની કિંમત પોતાની જાતે જ વધારવી પડશે. એક નક્કી કરો, એક પોતાની જાતે રેશિયો કરો કે ના, હું આટલા ઓછા પગારમાં તો સ્કૂલમાં નહીં જ જાઉં તો તમારી કિંમત વધશે. પણ જો કોઈ 6,000 નોકરી માટે તૈયાર થાય અને એની જોડે આવેલો બીજો 4,000 તૈયાર થાય એટલે આ જે પ્રશ્નો ઉભા થયા છે એના કારણે તમારી જે માર્કેટ વેલ્યુ છે, શિક્ષકની જે વેલ્યુ છે એ શાકભાજીની વેલ્યુ કરતાં પણ ઘટતી જતી જોવા મળે છે. આ કડવી વાસ્તવિકતા તમારે સ્વીકારવી પડશે. સમાજમાં આપણે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવાનું છે. એક શિક્ષક તરીકે તમે બાળકને શું શીખવાડો છો? બસ આજ કે આપણું શોષણ થવા દેવું? કોઈ પણ શાળાવાળો આપણને શાકભાજી બટાકાની જેમ, ડુંગળીની જેમ આપણને ખરીદી શકે? શરમ આવી જોઈએ આપણને આપણી ડિગ્રી ઉપર.
જે સમાજનું નિર્માણ કરી શકે છે એ પોતાનું ફ્યુચર નિર્માણ નથી કરી શકતો, એનાથી મોટી શરમજનક વાત શું હોઈ શકે? આપણે મોટી મોટી વાતો કરતા હોય શિક્ષક તરીકે, સરદાર વલ્લભભાઈ પટેલ ને આપણે ભણાવતા હોય ત્યારે કે નીડર હતા, તમે તમારો અધિકાર જો નીડર થઈને માંગી શકતા નથી, તમે તો અમારી પોતાની કિંમત નથી કરી શકતા, તો તમે કઈ વાતના નીડર છો, કઈ બાબતે નીડર છો? એટલે સૌથી પહેલા પોતે શિક્ષક છે એ તમને ફીલ થવું જોઈએ, તમારે તમારી કિંમત કરવી જોઈએ, અને તમે તમારી કિંમત વધારશો તો જ સમાજમાં શિક્ષક જળવાશે, સમાજમાં શિક્ષકની વેલ્યુ વધશે. તો આશા રાખું છું આજથી તમે આ મુદ્દા ઉપર ધ્યાન આપશો, તમે તમારી કિંમત વધારશો, બાકી કોઈ શાળાને તમારી પડી નથી. એક સામાન્ય કડિયાકામ કરનાર વ્યક્તિ જો 700 રૂપિયા રોજે લઈને જતો હોય તો તમારી 700 રૂપિયા કિંમતો થવી જોઈએ એવી તમને અંદરથી ફિલિંગ્સ આવી જોઈએ. બાકી જે લોકો માત્ર શાળામાં જઈને હા શોખ મારીને પાછા આવવું છે, 6,000 મળે છે 7,000 મળે છે, તો એનાથી કોઈ સમાજનો તમે મજબૂત પાયો નાખી શકવાના નથી. જો તમે એટલા જ માટે જતા હોય તો તમે એવી બધી પ્રવૃત્તિ બંધ કરી દો, કોઈ જગ્યાએ તમારે શિક્ષક તરીકે જોડાવાની જરૂર છે જ નહીં. જ્યારે રાષ્ટ્ર નિર્માણની જવાબદારી તમારા ઉપર હોય તો તમારા પોતાના નિર્માણની જવાબદારી પણ તમારા પર હોવી જોઈએ. તો આશા રાખું છું કે તમે તમારી પોતાની કિંમત સમજશો, તમે પોતે શું છો એ પહેલા ઓળખશો, અને પછી એક શિક્ષક તરીકેની જવાબદારી સ્વીકારશો. જય હિંદ, જય ભારત.